નમસ્કાર મિત્રો. અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું સ્વાગત કરું છું. કવિ હરીશ મીનાશ્રુ એટલે આપણી ભાષાનું એક અત્યંત સંપ્રજ્ઞ અને સર્જનશીલ વ્યક્તિત્વ. એમણે એમના 12 જેટલા કાવ્ય સંગ્રહોમાં આપણને ગીત, ગઝલ, અછાંદસ, છંદોબદ્ધ કાવ્યો, ગદ્ય કાવ્ય જેવા આધુનિકોત્તર કહેવાતા કાવ્યો આપ્યા છે. એમણે કેટલાક સંપાદનો અને ઉત્તમ અનુવાદો પણ કર્યા છે અને એમના કાવ્યોના અન્ય ભાષાઓમાં અનુવાદો થયા પણ છે. એમને 2020ના વર્ષનું કેન્દ્રીય સાહિત્ય અકાદમીનું ગુજરાતી ભાષા માટેનું સન્માન બનારસ ડાયરી નિમિત્તે એનાયત થયું. એ ઉપરાંત સાહિત્ય અકાદમીનું અનુવાદ માટેનું પારિતોષિક, વલી ગુજરાતી એવોર્ડ, નરસિંહ મહેતા સન્માન, નિરંજન ભગત મેમોરિયલ એવોર્ડ, હરીન્દ્ર દવે સ્મૃતિ પારિતોષિક, નર્મદ ચંદ્રક, કુસુમાંજલિ સન્માન જેવા અનેક સન્માનોથી તેઓ વિભૂષિત છે. આજે કવિ સ્વમુખે એમના કાવ્યોના પઠન માટે ઉપસ્થિત છે. એમનું ઉમળકાભર્યું સ્વાગત કરું છું. હરીશભાઈ, અમારી કવિ અને કવિતા શ્રેણીમાં આજે આપને હૃદયપૂર્વક આવકાર આપું છું. નમસ્કાર, કેમ છો? નમસ્તે. અને આજે અમે સૌ કાવ્ય પઠન સાંભળવા ઉત્સુક છીએ, તો અમને તમારી રચનાઓનું આચમન કરાવશો? જરૂર. તો આપણે શરૂ કરીએ. ભલે. 2022માં જે મારો એક ગીત સંગ્રહ જાસૂદ પર જોગિયાનો સૂર એ પ્રગટ થયો, એમાંથી થોડીક રચનાઓ વાંચી. આરંભે ગાલિબની વાત આવે એટલે આપણને ગઝલ સાંભળે, પણ આ ગાલિબનું ગીત છે. દિલ્હી પુરાની એ બલ્લી મારાન, એની ભીતર કાસિમ જાન શેરીએ ખાટલીમાં ખાંસે છે અસદુલ્લા ખાન, જીવ એનો ઝૂલે હાફુસ કેરીએ. મિર્ઝા આદાબ અર્જ સુનિયો જી સંદેશા, મિર્ઝા આદાબ અર્જ સુનિયો જી સંદેશા, આબે આવ્યા છે રૂડા મોર, ખાતે રહોગે જો કેરિયા તો એક રોજ होगा अंदाज़े बयां और पेंशन के कागजात आए क्या डाकिया जी, आगे क्यों चल दिए ठहरिए, जाने दो यार कहीं माड़ो जुगार फरी, चांदनी ते चौकना जवेरिए. दिल्ली पुरानी ये बल्ली मारान, यानी भीतर कासिम जान शेरी. खसनी टट्टी ने कोई पानी छांटो કે ગળું ક્યારનું સુકાય છે પિયાસથી. ખસની ટટ્ટીને કોઈ પાણી છાંટો કે ગળું ક્યારનું સુકાય છે પિયાસથી. છેડી હે બૂઢે ફકીર ને ગઝલ વહી, जिसकी कापी न मेरे पास थी. શબનમની જેમ હવે ઉડવા દો શેર મારા, अब क्या बटोरिए बिखेरिए, मैली तो मैली ये उतरी कमीज है फरिश्तों की, उम्र भर पहरिए. मैली तो मैली ये उतरी कमीज है फरिश्तों की, उम्र भर पहरिए. दिल्ली पुरानी ये बल्ली मारान, यानी भीतर कासिम जान शेरी. वाह वाह. कहाँ की रुबाई कहाँ की गजल, इस्लाह माटे कोई નથી આવતું. कब की खुली है दुकानें कबाबियों की, तोय नहीं कोई कशू लावतू. अब तो ये मासूम से पंछी शागिर्द रहे, दाना कबूतरा ने वेरिए. बंद होय मस्जिद जामा तो तस्बी को मैखाने जाके ही फेरिए. दिल्ली पुरानी ये बल्ली मारा, यानी भीतर कासिम जान शेरिए. शेरी जुबान मेरी खुसरू के लफ्जों से, कड़वी या करजानी डायरी. लेनदार खेले छे हिकमत, हकीम मानो करते हैं मातम की शायरी. लेनदार खेले छे हिकमत, हकीम मानो
करते हैं मातम की शायरी, कासद पहुंचाड़ी दे आखिरी कलाम, हवे अल्लाह रसूल नी कचेरिए, दिलवा दे डूबते को बोतल शराब की, तो बोलेगा वो कि चलो तैरिए, दिल्ली पुरानी ये बल्ली मारान यानी भीतर कासिम जान शेरिए, ઓહો. खाटली में खांसे च असदुल्ला खान, जीव एनो झूले हाफुज कैरी, कोई तो चुकाएगा गालिब ने पीठी, वो रेखता नी प्याली नु देणु, હમ. अल्लाह उधार दे तो चुकवू, मरीज कोने मारे गुजराती में महणु, होता नहीं है फर्क जीने और मरने का, मोहब्बत मरिंदो निशेरिए, होता नहीं है फर्क जीने और मरने का, मोहब्बत मरिंदो निशेरिए, काफिया रदीफनी करवत थी काफर नु नाम ले, जीवतर ने वहरिए, दिल्ली पुरानी ये बल्ली मारान यानी भीतर कासिम जान शेरिए। વાહ વાહ. बीजू गीत छे, હમ. हमको ना कुछ भी मालूम, हमको ना कुछ भी मालूम, जाकड़ ना पेग पांच मारी, गुलाब झूमे ઓહો. ऐसी क्यों आंख लाल घूम, केम करी दारू ना टीपा टपोरी बनी बैठा, दराखनी लूम, हमको ना कुछ भी मालूम, पतली गली से कबीर कोई आया, निवड़ने समेटी लीधो बीज मां, पतली गली से कबीर कोई आया, निवड़ने समेटी लीधो बीज मां, दर्पण ने डूल करी गूल किया, उनका पड़छाया खीजमा ने खीजमा, अपने હમ. ही बंदे को अगवा करी ने कैसे, मुर्शिद भी खुद हुआ गुम, हमको न कुछ भी मालूम, झाकड़ न पेग पांच मारी, गुलाब झूमे ऐसी क्यों आंख लाल गुम, केम करी दारू ना टीपा टपोरी बनी बैठा, दराखनी लूम, हमको ना कुछ भी मालूम, વાહ. टपका डालूंगा उसे विरही ना आंसू नी जेम, मारी पापड़ ની ધાર थी, टपका डालूंगा उसे विरही ना आंसू नी जेम, मारी पापड़नी धार थी, खलकत को बोलूं खल्लास, वार कर डालूं आशिक ना तेज हथियार थी, नाम कोई पूछे तो हमको क्या कहने का, मजनू या मौलाना रूम, હમ. हमको ना कुछ भी मालूम, नाम कोई पूछे तो हमको क्या कहने का, मजनू या मौलाना रूम, हमको ना कुछ भी मालूम, जाकड़ ना पेग पांच मारी गुलाब झूमे ऐसी क्यों आंख लाल घूम, हमको ना कुछ भी मालूम। થોડા ગીતો બાપુના ગીતો લખેલા, હમ. તેમાંથી એક ગીત છે બાપુના રેંટિયાનું ગીત, બાપુ ગયા અને ગયા રેંટિયા, પોલું ભાળીને ઘૂસ્યા ખાદીના જબલામાં, પહોળા પન્નાના ઘુસપેઠિયા, હાથીની વાત કરે આંધળા ને સતવાદી વાણિયાની વાત કરે વહેતિયા, બાપુ ગયા ને ગયા રેંટિયા, દુખિયાને આલવીતી આભ તળે ઓઢવાને છાપરી ને ઓઢવાને ધાગડી, દુખિયાને આલવીતી આભ તળે ઓઢવાને છાપરી ને પોઢવાને ધાગડી, દરિયાને સૂકવીને મૂકવીતી રોટલાની કોરક અને મીઠાની ગાંગડી, સતિયાના ખેતરમાં ખંતે ભેલાણ કરી વાડકને ઉભા વચેટિયા, સતિયાના ખેતરમાં ખંતે ભેલાણ કરી વાડકને ઉભા વચેટિયા, ને આખા વૈકુંઠનું ફેરવી ફૂલેકુ સાવ ગાયબ છે શામળશા શેઠિયા, બાપુ ગયા ને ગયા રેંટિયા, ચશ્માના ગોળ કાચ સોસરવું દીઠું તું, સપનું ને સાચ રામરાજનું, ચશ્માના ગોળ કાચ સોસરવું દીઠું તું, સપનું ને સાચ રામરાજનું, અક્ષર તો ગરબડિયા એવા કે ઉકલેના પાનું તે હિન્દ સ્વરાજનું, અક્ષર તો ગરબડિયા એવા
કે ઉકલે ના પાનું તે હિન્દ સ્વરાજનું, રૈયતના પરસેવે પેટાવી કોડિયા. શુંનું શું વાંચે છે વેદિયા, રૈયતના પરસેવે પેટાવી કોડિયા. શુંનું શું વાંચે છે વેદિયા, પોતાની પીડથી એ લોક જે અજાણ. પોતાની પીડથી એ લોક જે અજાણ, એને વૈષ્ણવજન કહીએ કે વેઠિયા. બાપુ ગયા ને ગયા રેટિયા, પોલું ભાળીને ઘૂસ્યા ખાદીના ઝબલામાં, પહોળા પનાના ઘૂસપેઠિયા. બાપુ ગયા ને ગયા રેટિયા. આપણા ભજનિક કવિ સરોદ, એની એક પંક્તિ છે, અમને ગુરુ મળ્યા છે ગરવા. પુણ્ય સ્મરણ સરોદ. અમને ગુરુ મળ્યા છે ગરવા, કમલ તંત થઈ અડ્યા, કલેજે ખૂંપ્યા રે સોસરવા. અમને ગુરુ મળ્યા છે ગરવા. આમ જુઓ તો નિત્ય રખોપા, આમ નથી કઈ પરવા. આમ જુઓ તો નિત્ય રખોપા, આમ નથી કઈ પરવા. એ જ નિરંતર સાદ કરે, સુણકાન કરીને સરવા. હોય ને લેશે ઇતર, સજણ એ અધવચ કેમ આતરવા. હોય ને લેશે ઇતર, સજણ એ અધવચ કેમ આતરવા. સદા તૃપ્ત ઉપવાસી, એને હળાહાળ શા ધરવા. અમને ગુરુ મળ્યા છે ગરવા. વસે અજાયબ મુલક, નથી નભથળ કે જળ સંચરવા. ધવલા ગ્યાઓ ડુંગર ભડભડ ઉભા, બીચ ડગરવા. વાટ નરી વંટોળ, તણખલા પેઠે નિસર્યા તરવા. વાટ નરી વંટોળ, તણખલા પેઠે નિસર્યા તરવા. થીર ઉભા તો અચરજ, સરસર લાગ્યા સચરાચરવા. થીર ઉભા તો અચરજ, સરસર લાગ્યા સચરાચરવા. અમને ગુરુ મળ્યા છે ગરવા, કમલ તંત થઈ અડ્યા. કમલ તંત થઈ અડ્યા, કલેજે ખૂંપ્યા રે સોસરવા. અમને ગુરુ મળ્યા છે ગરવા. નહીં સાજણ ઘર નકશે પૂંઠે, નહીં નિશાન નહીં હરવા. ઉંબર સહેજ વટ્યો, ત્યાં લાગ્યા અંબરમાં પરવરવા. ચકોર થઈને ચડ્યા તો અંદર, જળહળતા ચંદરવા. અડખે ઓઢ્યા પડખે પોઢ્યા, અડખે ઓઢ્યા પડખે પોઢ્યા. વળી વળી વલ્લભ વરવા. અમને ગુરુ મળ્યા છે ગરવા. કમલ તંત થઈ અડ્યા, કલેજે ખૂંપ્યા રે સોસરવા. અમને ગુરુ મળ્યા છે ગરવા. હવે આ વર્ષે આ માસમાં જ એક ગઝલ સંગ્રહ મારો પ્રકાશિત થયો છે, બોલે 52 બટેર. એમાંથી થોડીક રચનાઓ વાંચું. એ વિશે ફરિયાદનો અહીંયા તો ધારો પણ નથી. પ્રેમ છે માન્યું, પરંતુ એક ધારો પણ નથી. એ વિશે ફરિયાદનો અહીંયા તો ધારો પણ નથી. પ્રેમ છે માન્યું, પરંતુ એક ધારો પણ નથી. કેળવું ક્યાંથી નિકટતા, કે ઈશારો પણ નથી. પળ પછી લાગે કે હા, એવો જુદારો પણ નથી. જ્યાં નિમંત્રણ પણ નથી ને આવકારો પણ નથી. જ્યાં નિમંત્રણ પણ નથી ને આવકારો પણ નથી. તારું જ ઘર છે, તેથી એવા ઉપચારો પણ નથી. આકરા જ્યાં ફૂલથી ઇતર પ્રહારો પણ નથી. યુદ્ધમાં શરણાગતિ સિવાય હારો પણ નથી. જાળવું છું મર્તબો એણે દીધેલા દર્દનો. જાળવું છું મર્તબો એણે દીધેલા દર્દનો. એટલે તો બંધ હોઠે ઊંઘકારો પણ નથી. એટલે તો બંધ હોઠે ઊંઘકારો પણ નથી. લાખ ફરમાવે મનાઈ, ઓસને આ પાંખડી. આંસુઓ પર આંખનો એવો ઇજારો પણ નથી. હું મનોમન આવ બોલ્યો, હું મનોમન આવ બોલ્યો, સાંભળી એ ના શક્યા. હું મનોમન આવ બોલ્યો,
સાંભળી એ ના શક્યા એ ન દોષી હોય તો અપરાધ મારો પણ નથી. જિંદગીને શી રીતે આપું સરિતાનું રૂપક, માત્ર વહેવાની દશા છે ને કિનારો પણ નથી. આ પવનના ઝૂલણે દીઠો નવો નરસિંહ મેં, આ પવનના ઝૂલણે દીઠો નવો નરસિંહ મેં. ના, નથી કરતાલ કર્મ, એક તારો પણ નથી. ઊંઘમાં ને જાગૃતિમાં હાજરી જેની હતી, ઊંઘમાં ને જાગૃતિમાં હાજરી જેની હતી. આજ એ દુનિયા, એ સ્વપ્નો, એ વિચારો પણ નથી. એ પ્રહેલિકાની માફક છે તો સન્મુખ આ રહ્યા. છે પ્રતીતિ આટલી, તેથી મુજારો પણ નથી. ઓ નમાઝી, એ સ્થળે ભેટો થશે તારો તને, જ્યાં નથી મસ્જિદ ની જીદ, મન કે મિનારો પણ નથી. ક્ષણને સંગરવાની કોશિશ કર નહીં ઓ બેઅદબ, ક્ષણને સંગરવાની કોશિશ કર નહીં ઓ બેઅદબ. તું ફકીરને પૂછમાં, ઘરમાં પટારો પણ નથી. છે શિખર દુર્ગમ ને ભીષણ ખીણ, ડગમગતા ચરણ, આપનો આભાર મુર્શિદ કે સહારો પણ નથી. એક સધિયારો છે, ખલકત છે તો આખર આપની. એક સધિયારો છે, ખલકત છે તો આખર આપની. ખિચર છો ભૂલા પડે છો ધ્રુવ તારો પણ નથી. એ અલલ પંખી છે, ભમશે ભૂમિયા વીણ નભમાં. એ અલલ પંખી છે, ભમશે ભૂમિયા વીણ નભમાં. જ્યાં નથી એકેય પગદંડી, ઉતારો પણ નથી. સમ ઉપર આવીને બેઠો છું સમેટી જાતને, સાત સ્વરના જેટલો મારો પથારો પણ નથી. સાતમા કોઠે હજીએ થઈ નથી શકતો ફના, સાતમા કોઠે હજીએ થઈ નથી શકતો ફના. ને પ્રલયની આ દશામાંથી ઉગારો પણ નથી. એ ભૂમિમાં તો મને હરગીજ ના પોઢાડશો, એ ભૂમિમાં તો મને હરગીજ ના પોઢાડશો. સંત શાયર કે સુફીની જ્યાં મઝારો પણ નથી. શેર મક્તાનો તો છે અલ્લાહની આરામગાહ, શેર મક્તાનો તો છે અલ્લાહની આરામગાહ. બાંગના શોરે નથી, મંત્રોદ્ગારો પણ નથી. બાંગના શોરે નથી, મંત્રોદ્ગારો પણ નથી. એ વિશે ફરિયાદનો અહીંયા તો ધારો પણ નથી. પ્રેમ છે માન્યું, પરંતુ એક ધારો પણ નથી. શૂન્ય સાહેબની એક પંક્તિ છે, અમે તો કવિ કાળને નાથનારા, અમારે તો આઠે પ્રહર છે ખુશાલી. પુણ્ય સ્મરણ શૂન્ય પાલનપુરી. અમે તો કવિ કાળને નાથનારા, અમારે તો આઠે પ્રહર છે ખુશાલી. અમે ખેપિયા છીએ નિર્મળ તૃષાના, ભલે આપની દ્રષ્ટિએ હો પખાલી. અમે તો કવિ જો અજાણ્યા સ્વજનના નયનથી ઝીલી લઈને આંસુનું ટીપું. અમે તો કવિ જો અજાણ્યા સ્વજનના નયનથી ઝીલી લઈને આંસુનું ટીપું. નહો ભીંજવ્યો કાફિયો તો અમને કાફર ગણી લે ગઝલની પ્રણાલી. નહો ભીંજવ્યો કાફિયો તો અમને કાફર ગણી લે ગઝલની પ્રણાલી. અમે તો કવિ ઝંખીએ કે ક્ષુધા પર સુધામય અભિષેક હો ધાન્ય કણનો. સદા તાવડી પર હો મક્કે દી રોટી, કે ગૌવર્ણ શબ્દોની રોટી ખયાલી. અમે તો કવિ, અમે તો કવિ મૌન ના થાન કે જય પુકારો તો પળમાં જ પ્રગટ થઈશું. ગાયબ છતાં હાજરી છે નિહરદમ, અમારી હયાતીની તાસીર નિરાલી. અમારી હયાતીની તાસીર નિરાલી. અમે તો કવિ શબ્દ વસ્તુ ત્વદીયમ સમર્પયે ગોવિંદ તુભ્યમેવ. અમે તો કવિ શબ્દ વસ્તુ ત્વદીયમ
સમર્પયે ગોવિંદ તુભ્યમેવ આકાશ હેઠળ અમે આમ ઉત્કંઠ દાતારને દ્વાર જાણે સવાલી દાતારને દ્વાર જાણે સવાલી અમે તો કવિ માત્ર બુદ્ધત્વથી છો હજી વેગળા કંઈક પ્રકાશ વર્ષો એ કેવળ મનુજ છે અમારી નજરમાં એ કેવળ મનુજ છે અમારી નજરમાં ન ગણિકા ન ભિક્ષુણીના આમ્રપાલી ન ગણિકા ન ભિક્ષુણીના આમ્રપાલ એ કેવળ મનુજ છે અમારી નજરમાં ન ગણિકા ન ભિક્ષુણીના અમે તો કવિ ફૂલ પર ઓસ બિંદુ ઝીલી લઈ તરસ ગાઢ ને ગૂઢ કરશું અમે મયકદામાં ઝીણવટ ન જોગી કે અમને ખપે ના સુરાહી કે પ્યાલી અમે મયકદામાં ઝીણવટ ન જોગી કે અમને ખપે ના સુરાહી કે પ્યાલી અમે તો કવિ આમ ચકમકની પેઠે રદીફ કાફિયાને ઘસી દઈ પલકમાં પેટાવીએ ઘીના દીવાની માફક મુફલિસના મનમાં જાહો જલાલી મુફલિસના મનમાં જાહો જલાલી અમે તો કવિ રાતભર જે વિહરતા શરદચંદ્રની શાંત નૌકા લઈને તપ્યા તો અમે તેજ તર્રાર ઝળહળ મધ્યાહ્નના સૂર્ય જેવા તેતાલી તપ્યા તો અમે તેજ તર્રાર ઝળહળ મધ્યાહ્નના સૂર્ય જેવા તેતાલી અમે તો કવિ જય સિતમગરને કહેજો તરણું વીંજી મસ્તક વાઢનારા અમે તો કવિ જય સિતમગરને કહેજો તરણું વીંજી મસ્તક વાઢનારા દઈ અર્ઘ્ય શાહીનો શ્વેતાંબરામાં પ્રગટાવશું ક્રુદ્ધ કાલી કરાલી પ્રગટાવશું ક્રુદ્ધ કાલી કરાલી અમે તો કવિ કાળને નાથનારા અમારે તો આઠે પ્રહર છે ખુશાલી અમે ખેપિયા છીએ નિર્મળ તૃષાના ભલે આપની દ્રષ્ટિએ હો પખાલી અમે ખેપિયા છીએ નિર્મળ તૃષા. વાહ વાહ. સ્મરણ પુણ્ય અને પુણ્ય સ્મરણ શ્રેણીની ગઝલો લખતો હતો ત્યારે મને વિચાર આવ્યો કે ક્યારેક આપણને પણ યાદ કરી જોઈએ. રીવિઝિટિંગ હરીશ મીનાશ્રુ એમાં 2 રચનાઓ હતી. એમાં એક હરીશ મીનાશ્રુની ગઝલ અને એની પંક્તિ અને બીજામાં હરીશ મીનાશ્રુનો જે સ્વાંગ હતો દ્રિભંગ સુંદર એમાંથી એક રચનાની 2 પંક્તિઓ કે દ્રિભંગ સુંદર ચકળ વકળ ચેલૈયો છે પણ પુંકેસરથી ખાડેલો ખેલૈયો છે પણ. તો પુણ્ય સ્મરણ દ્રિભંગ સુંદર. આવડું અચરજ ને અજવાળું પહેલ વહેલું થયું આવડું અચરજ ને અજવાળું પહેલ વહેલું થયું કે મળસ્પું મારી મરઘીને લીધે વહેલું થયું કે મળસ્પું મારી મરઘીને લીધે વહેલું થયું ગોઠવ્યું આંસુ ખૂબીથી મેં કમલના પાન પર. એ પ્રયુક્તિથી સૂરજનું અવતરણ સહેલું થયું. એ પ્રયુક્તિથી સૂરજનું અવતરણ સહેલું થયું. રંગ સૌરભનો ચડાવ્યો ને પવનના દોરથી ફૂમતું ગૂંથ્યું જગતનું પુષ્પ એ પહેલું થયું. રંગ સૌરભનો ચડાવ્યો ને પવનના દોરથી ફૂમતું ગૂંથ્યું જગતનું પુષ્પ એ પહેલું થયું. ને પાણીનું પિલ્લું બનાવી મેં મૂક્યું પર્વત ઉપર. પાણીનું પિલ્લું બનાવી મેં મૂક્યું પર્વત ઉપર. એ ગયું ઉકલી તો ઝરણું એક અલબેલું થયું. રાતનું ઢેફું અમસ્તું મેં જ ફંગોળ્યું હતું. રાતનું ઢેફું અમસ્તું મેં જ ફંગોળ્યું હતું. ચાંદનીનું જળ ચળકતું સહેજ મટમેલું થયું. પશ્ચિમાથી એક પુસ્તક લઈને એમાં ઘર કર્યું. પશ્ચિમાથી એક પુસ્તક લઈને એમાં ઘર કર્યું. એ જ તો પાછળથી 67 માતનું ડહેલું થયું. ને આજ ચેલૈયા કુંવરશો શબ્દ મેં ખાડી લીધો. મારા કિત્તાનું જ રૂપાંતર આ સાંભેલું થયું. એક ગપ્પોડી ગઝલ વાંચી તમે સુંદર દ્રિભાંગ. એક ગપ્પોડી ગઝલ વાંચી તમે સુંદર દ્રિભાંગ.
તો સનેડો સાંભળી ગુજરાત બહુ ઘેલું થયું. તો સનેડો સાંભળી ગુજરાત બહુ ઘેલું થયું. આવડું અચરજ ને અજવાળું પહેલવેલું થયું કે મળસ્કું મારી મરઘીને લીધે વહેલું થયું. અને હવે અંતમાં જે તાજેતરના કેટલાક અછાંદસ કાવ્યો છે એમાંથી એકાદ વાંચું. શીર્ષક છે માટી. એમાં નાના નાના થોડા કાવ્યો છે. એક એક તલવાર સામે હજાર હજાર તરણા લહેરાશે ને એક એક ઘા સામે ટટાર ઉભા થઈ જશે હજાર હજાર ડુંડા ગા બાજરિયાના. જ્યાં જ્યાં પડ્યા છે લપકારા મારતા આ લાલ ટીપા, જ્યાં જ્યાં પડ્યા છે લપકારા મારતા આ લાલ ટીપા, ત્યાં ત્યાં લાલ ચટક પુષ્પો ખીલી ઉઠશે આ વસંતે. ને હથેળીમાં ધરશે ઝાકળના નિસ્યંદિત ટીપા, ચળકતા સૂર્યબિંદુઓ. મોટું મન રાખીને નિરંતર માફ કરતી રહે છે આ માટી. 2. મનુષ્ય પ્રકૃતિથી જ યુયુત્સુ છે. એને આદત પડેલી છે અક્ષૌહિણી હત્યાઓની. માટીનું કંઈ ચાલતું નથી. માટીનું કંઈ ચાલતું નથી. ના છૂટકે એને બનવું પડે છે કુરુક્ષેત્ર અથવા મેદાન કરબલાનું. ઠેઠ ઊંડે ઉતરી જાય છે માટીમાં, ઠેઠ ઊંડે આંસુ અને આક્રંદ. પણ જડતો નથી છંદ. શોક અને શ્લોક વચ્ચેનું અંતર કાપવું ક્યાં સહેલું છે. માટી થઈ જાય છે ચૂપ. માટી થઈ જાય છે ચૂપ. ઉઘી નીકળે છે સન્નાટો, જાણે તરફડતો અનુષ્ટુપ. 3. ધૂંધળાશ છે આ માટીમાં જીવન અને મરણના સંધિકાળની. એને ગમે ત્યારે ગમે ત્યાં ખોદો એમાંથી અવશ્ય નીકળશે એકાદ બે અળસિયા, એકાદ બે મરસિયા. 4. હાડકા હડકાયા થાય ને કોઈ એમાંથી ઘડી લે વજ્ર જેવું અમોઘ શસ્ત્ર, તે મંજૂર નથી માટીને. હાડકા હડકાયા થાય ને કોઈ એમાંથી ઘડી લે વજ્ર જેવું અમોઘ શસ્ત્ર, તે મંજૂર નથી માટીને. એટલે એ ચૂપચાપ ઓગાળ્યા કરે છે માણસોના હાડકા. 5. ગૌવર્ણી ત્વચા રાતા રક્તમાંસ ને રાખોડી હાડકા કબરમાં ઓગળી જાય છે ને બની જાય છે પડખે ઉભેલા સરગવાની કથ્થાઈ ડાળખીઓ, ફિક્કા પીળા ફૂલ, ધૂળિયા લીલા પાન ને ભૂખરી સિંગો. માટી નિર્લેપ છે. એ પોતાનો રંગ બદલતી નથી. આદિકાળથી એક જ રંગ છે એનો, માટોડી. 6. આકાશ મેઘની શતસહસ્ત્ર આંગળીઓ ફેરવે છે માટીના મસૃણ દેહ પર ને એ મહેકી ઉઠે છે. ફૂલો ફૂલો એ સંબંધની સ્મૃતિ માત્ર છે. 7. માટી બોલે છે તો કેવળ અંગ્રેજીની ભાષામાં. ખુશ થાય ત્યારે ગુલાબના લાલ, સોન ચંપાના સોનેરીની અપરાજિતાના ભૂરા સ્વરો પ્રગટે છે. મધ્યસ્થી કરે છે માણસ અને ઈશ્વરના કલહમાં મોગરાના સફેદ અવાજે. રાત્રિની કોઈ ખાનગી વાત કહેતી હોય એમ રોજ પરોઢે એ પારિજાતના દબાતા સૂરે બોલે છે. ક્યારેક એ દલીલબાજીમાં ઉતરે છે ગ્રીષ્મની ઉદ્ધત બપોરો સાથે, પલાશની ઉગ્રતાથી. એના બબડાટ અને આંકડાના ફૂલોમાં કોઈ ફરક નથી. કદી સાગના થળિયા જેવી કથ્થઈ મક્કમતાથી તો કદી નીલગિરીના એકવડા ભૂખરા આરોહ સાથે એ ઉચ્ચારે છે પોતાનો નિશ્ચય. અંતરિક્ષ સમક્ષ એ પ્રણય નિવેદન કરે છે ત્યારે દિગ્દિગંત પર્યંત પથરાયેલું હરિત ઘાસ
ફરકવા માંડે છે. એમાં પવનનો દોરી સંચાર તો લગારે નથી હોતો, હોય છે તો માત્ર માટીની કામનાનું મૃદુ સરસરાટ. આખરે એ બધા રંગબેરંગી અવાજો ખરી પડે છે. આખરે એ બધા રંગબેરંગી અવાજો ખરી પડે છે ને ફરી બની જાય છે માટોડી રંગના અથવા નરી માટી. મારું કહેવાનું તાત્પર્ય એ છે કે મૌન હોય છે માટીના આદિમ રંગનું. 8. ખરું કહું તો આ એક અળસિયાને જ પડેલી છે માટીની. એ સળવળ્યા કરે છે, માટીને પંપાળતું હોય એમ. મરવા પડેલી માટીને એ પધરાવે છે પેટમાં ને પાછી ધરે છે જીવતી કરીને. એ બંધાવે છે ઢાઢસ કે માટી ક્યારેય વાંઝણી હોતી નથી. માટી ઓ મારી માડી, તે તો ટ ને ડ નો ભેદ જ ભૂંસી નાખ્યો છે ગુજરાતી ભાષામાંથી. આ સાંભળીને એક કવિ સળવળવા લાગે છે ગુજરાતી ભાષામાં અળસિયાની પેટે. નો. જ્યારે જ્યારે જગતમાં જન્મે છે એક શિશુ, માટીની છાતીએથી એ ધાવણ ઉભરાય છે. આંબે આવે છે મોર, ડાળ પર ઝૂલે છે ચળકતા સંતરા, કેળને લૂમ ને ચીકુડીને મીઠાશના ઝુમખા ફૂટે છે. મૂળિયા કનેનું ખોબોક અમી સડસડાટ ચડી જાય છે લીલા નાળિયેર લગી. વેલાને ગલકા, તુરિયાને કારેલા બાજે છે. સહેજ તુરા, સહેજ કડુચા. માટીમાં સંતાયેલા શક્કરિયા ગળચટા બાવડા ફૂલાવે છે. લીંબોઈને ખટાશ, પુદીનાને ત્રમતમાટ ને મૂળાને લગરી તીખાશ જડી જાય છે. ને શિશુઓ તો અવતરતા જ રહે છે નિરંતર, મીઠા, રસભર્યા ને ભવિષ્ય પર ભરોસો બેસે એવી સોડમવાળા. એ માટી જ તો છે જે અભરે ભરે છે કૂખ સિમંતિનીઓની હોશે હોશે શેર શેર માટીથી. 11. નારિયેળમાં જળ, શેરડીમાં રસ, મધુમાલતીમાં મધ, તલમાં તેલ ને ઉદ્ભીજમાં ઔષધ કોણ ભરે છે? નારિયેળમાં જળ, શેરડીમાં રસ, મધુમાલતીમાં મધ, તલમાં તેલ ને ઉદ્ભીજમાં ઔષધ કોણ ભરે છે? વિનમ્ર છે. પોતાના મોઢે તો ક્યાં કશું કહેવાની છે આ ઓછા બોલી માટે. વાહ વાહ, ખૂબ ખૂબ આભાર હરીશભાઈ. તમારી સર્જકતાના સાગરમાંથી અમને આજે થોડાક બિંદુ મળ્યા, એનો ખૂબ આનંદ છે. આ રીતે તમે અક્ષર આરાધના યુટ્યુબ ચેનલ ઉપર સહભાગી થયા એ માટે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ રીતે મળતા રહીશું એવી અપેક્ષા છે. નમસ્કાર, આવજો.